أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. ياسين. والقرآن الحكيم إنك لمن المرسلين على صراط مستقيم. تنزيل العزيز الرحيم. لتنذر قوما ما أنذر آباؤهم فهم غافلون. لقد حق القول على أكثرهم فهم لا يؤمنون. إنا جعلنا في أعناقهم أغلالا فهي إلى الأذقان فهم مقمحون. وجعلنا من بين أيديهم سدا ومن خلفهم سدا فأغشيناهم فهم لا يبصرون. وسواء عليهم أنذرتهم أم لم تنذرهم لا يؤمنون. إنما تنذر من اتبع الذكر وخشي الرحمن بالغيب فبشره بمغفرة وأجر كريم. إنا نحن نحيي الموتى ونكتب ما قدموا وآثارهم وكل شيء أحصيناه في إمام مبين. وضرب لهم مثلا أصحاب القرية إذ جاءها المرسلون. إذ أرسلنا إليهم اثنين فكذبوهما فعززنا بثالث فقالوا إنا إليكم مرسلون. قالوا ما أنتم إلا بشر مثلنا وما أنزل الرحمن من شيء إن أنتم إلا تكذبون. قالوا ربنا يعلم إنا إليكم لمرسلون وما علينا إلا البلاغ المبين. قالوا إنا تطيرنا بكم لئن لم تنتهوا لنرجمنكم وليمسنكم منا عذاب أليم. قالوا طائركم معكم أئن ذكرتم بل أنتم قوم مسرفون. وجاء من أقصى المدينة رجل يسعى قال يا قوم اتبعوا المرسلين. اتبعوا من لا يسألكم أجرا وهم مهتدون. وما لي لا أعبد الذي فطرني وإليه ترجعون. أتخذ من دونه آلهة إن يردني الرحمن بضر لا تغني عني شفاعتهم شيئا ولا ينقذون. إني إذا لفي ضلال مبين. إني آمنت بربكم فاسمعون. قيل دخل الجنة قال يا ليت قومي يعلمون بما غفر لي ربي وجعلني من المكرمين. وما أنزلنا على قومه من بعده من جند من السماء وما كنا منزلين. إن كانت إلا صيحة واحدة فإذا هم خامدون. يا حسرة على العباد ما يأتيهم من رسول إلا كانوا به يستهزئون. ألم يروا كم أهلكنا قبلهم من القرون أنهم إليهم لا يرجعون. وإن كل لما جميع لدينا محضرون. وآية لهم الأرض الميتة أحييناها وأخرجنا منها حبا فمنه يأكلون. وجعلنا فيها جنات من نخيل وعناب وفجرنا فيها من العيون. ليأكلوا من ثمره وما عملته أيديهم أفلا يشكرون. سبحان الذي خلق الأزواج كلها مما تنبت الأرض ومن أنفسهم ومما لا يعلمون. وآية لهم الليل
نسلخ منه النهار فإذا هم مظلمون، والشمس تجري لمستقر لها ذلك تقدير العزيز العليم، والقمر قدرناه منازل حتى عاد كالعرجون القديم، لا الشمس ينبغي لها أن تدرك القمر ولا الليل سابق النهار، وكل في فلك يسبحون، وآية لهم أنا حملنا ذريتهم في الفلك المشحون، وخلقنا لهم من مثله ما يركبون، وإن نشأ نغرقهم فلا صريخ لهم ولا هم ينقذون، إلا رحمة منا ومتاعا إلى حين. وإذا قيل لهم اتقوا ما بين أيديكم وما خلفكم لعلكم ترحمون، وما تأتيهم من آية من آيات ربهم إلا كانوا عنها معرضين. وإذا قيل لهم أنفقوا مما رزقكم الله قال الذين كفروا للذين آمنوا ونطعم من لو يشاء الله أطعمه إن أنتم إلا في ضلال مبين. ويقولون متى هذا الوعد إن كنتم صادقين، ما ينظرون إلا صيحة واحدة تأخذهم وهم يخصمون، فلا يستطيعون توصية ولا إلى أهلهم يرجعون، ونفخ في الصور فإذا هم من الأجداث إلى ربهم ينسلون. قالوا يا ويلنا من بعثنا من مرقدنا، هذا ما وعد الرحمن وصدق المرسلون، إن كانت إلا صيحة واحدة فإذا هم جميع لدينا محضرون. فاليوم لا تظلم نفس شيئا ولا تجزون إلا ما كنتم تعملون، إن أصحاب الجنة اليوم في شغل فاكهون، هم وأزواجهم في ظلال على الأرائك متكئون، لهم فيها فاكهة ولهم ما يدعون، سلام قولا من رب رحيم. وامتاز اليوم أيها المجرمون، ألم أعهد إليكم يا بني آدم ألا تعبدوا الشيطان، إنه لكم عدو مبين، وأن اعبدوني هذا صراط مستقيم. ولقد ضل منكم جبلا كثيرا، أفلم تكونوا تعقلون، هذه جهنم التي كنتم توعدون، اصلوها اليوم بما كنتم تكفرون. اليوم نختم على أفواههم وتكلمنا أيديهم وتشهد أرجلهم بما كانوا يكسبون، ولو نشاء لطمسنا على أعينهم فاستبقوا الصراط فأنى يبصرون، ولو نشاء لمسخناهم على مكانتهم فما استطاعوا مضيا ولا يرجعون، ومن نعمره ننكسه في الخلق أفلا يعقلون، وما علمناه الشعر وما ينبغي له، إن هو إلا ذكر وقرآن مبين، لينذر من كان حيا ويحق القول على الكافرين، أولم يروا أنا خلقنا لهم مما عملت أيدينا أنعاما فهم لها مالكون، وذللناها لهم فمنها ركوبهم ومنها يأكلون،
ولهم فيها منافع ومشارب أفلا يشكرون واتخذوا من دون الله آلهة لعلهم ينصرون لا يستطيعون نصرهم وهم لهم جند محضرون فلا يحزنك قولهم إنا نعلم ما يسرون وما يعلنون أولم ير الإنسان أنا خلقناه من نطفة فإذا هو خصيم مبين وضرب لنا مثلا ونسي خلقه قال من يحيي العظام وهي رميم قل يحييها الذي أنشأها أول مرة وهو بكل خلق عليم الذي جعل لكم من الشجر الأخضر نارا فإذا أنتم منه توقدون أوليس الذي خلق السماوات والأرض بقادر على أن يخلق مثلهم بلى وهو الخلاق العليم إنما أمره إذا أراد شيئا أن يقول له كن فيكون فسبحان الذي بيده ملكوت كل شيء وإليه ترجعون صدق الله العلي العظيم رحم الله من قرأ الفاتحة. سورة ملك. أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم تبارك الذي بيده الملك وهو على كل شيء قدير الذي خلق الموت والحياة ليبلوكم أيكم أحسن عملا وهو العزيز الغفور الذي خلق سبع سماوات طباقا ما ترى في خلق الرحمن من تفاوت فارجع البصر هل ترى من فتور ثم ارجع البصر كرتين ينقلب إليك البصر خاسئا وهو حسير ولقد زينا السماء الدنيا بمصابيح وجعلناها رجوما للشياطين رجوما للشياطين وأعتدنا لهم عذاب السعير وللذين كفروا بربهم عذاب جهنم وبئس المصير إذا ألقوا فيها سمعوا لها شهيقا وهي تفور تكاد تميز من الغيظ كلما ألقي فيها فوج سألهم خزنتها ألم يأتكم نذير قالوا بلى قد جاءنا نذير فكذبنا وقلنا ما نزل الله من شيء إن أنتم إلا في ضلال كبير وقالوا لو كنا نسمع أو نعقل ما كنا في أصحاب السعير
فاعترفوا بذنبهم فسحقا لأصحاب السعير إن الذين يخشون ربهم بالغيب لهم مغفرة وأجر كبير وأسروا قولكم أو اجهروا به إنه عليم بذات الصدور ألا يعلم من خلق وهو اللطيف الخبير هو الذي جعل لكم الأرض ذلولا فامشوا في مناكبها وكلوا من رزقه وإليه النشور أأمنتم من في السماء أن يخسف بكم الأرض فإذا هي تمور أم أمنتم من في السماء أن يرسل عليكم حاصبا فستعلمون كيف نذير ولقد كذب الذين من قبلهم فكيف كان نكير أولم يروا إلى الطير فوقهم صافات ويقبضن ما يمسكهن إلا الرحمن إنه بكل شيء بصير أمن هذا الذي هو جند لكم ينصركم من دون الرحمن إن الكافرون إلا في غرور أمن هذا الذي يرزقكم إن أمسك رزقه بل لجوا في عتو ونفور أفمن يمشي مكبا على وجهه أهدى أمن يمشي سويا على صراط مستقيم قل هو الذي أنشأكم وجعل لكم السمع والأبصار والأفئدة قليلا ما تشكرون قل هو الذي ذرأكم في الأرض وإليه تحشرون ويقولون متى هذا الوعد إن كنتم صادقين قل إنما العلم عند الله وإنما أنا نذير مبين فلما رأوا زلفة سيئت وجوه الذين كفروا وقيل هذا الذي كنتم به تدعون قل أرأيتم إن أهلكني الله ومن معي أو رحمنا فمن يجير الكافرين من عذاب أليم قل هو الرحمن آمنا به وعليه توكلنا فستعلمون من هو في ضلال مبين قل أرأيتم إن أصبح ماؤكم غورا فمن يأتيكم بماء معين صدق الله العلي العظيم أعوذ بالله من الشيطان الرجيم بسم الله الرحمن الرحيم
الحمد لله رب العالمين والصلاة والسلام على سيدنا ونبينا محمد وأهل بيته الطيبين الطاهرين نصلي على محمد رواديلو بايو السلام عليكم ورحمة الله وبركاته 1971 Professor Philip Zambado ایک پروفیسر ہے تو اسٹینفورڈ یونیورسٹی میں ان مغز میں ایک سوال ابھو تھو کہ پریزنز میں جیلز میں انہیں کہوا میں کہ جو گارڈز جو ہے اسکاریو جو ہے یہ لکھا بہت روتھلیس ہے بہت ظلم کرے ہے پریزنز میں تو پروفیسر زمباڈو اسٹینفورڈ یونیورسٹی میں وچارے ہے کہ شو آ گارڈز جو ہے آ پریزنرز آ شو અસ્કારીઓ જે છે જેલમાં શું એ લખા બાય નેચર ડિસ્પોઝિશનલ એ લખામાં શું જુલ્મ અંદર છે એ લખામાં કે માહોલ એ લખાને ઝાલિમ બનાવી છે બિકોઝ ધેર બીન ગીવન એન ઓપોર્ચ્યુનિટી કારણ કે માહોલ એવું છે એટલે વાસ એ લખા જુલ્મ કરે છે એ લખાનું નેચર કદાચ એટલું ખરાબ નહીં હોય પણ કારણ કે માહોલ એવું છે તો માહોલના લીધે લખા ખરાબ થઈ જાય છે તો આ એનો સવાલ પેદા થયો કે પ્રોબ્લેમ શું છે તો ત્યારે એને ફંડિંગ મળે છે અને એક ફેમસ સાયકોલોજીકલ એક્સપેરિમેન્ટ એ કરે છે જેનું નામ છે સ્ટેમફર્ડ પ્રિઝન એક્સપેરિમેન્ટ અને બહુ ફેમસ છે અને એના ઉપર થયેલા કંઈક મૂવી પણ બનાવ્યા ડોક્યુમેન્ટરી બનાવ્યા એવોર્ડ વિનિંગ મૂવી તો ટૂંકમાં આ એક્સપેરિમેન્ટના તમે ડિટેલ્સ કહો આ પ્રોફેસર ઝંબાડો એડવર્ટીઝમેન્ટ કાઢે છે કે વી need to assess the psychological effect of jails on people. Jail no asar su hoy che manso upar. Tome volunteers khape che. Lagbhag 75 manso register kaira. Ek bijane orakta na hata manso. To professor Zambado ek ek ne bolavi interview kaira ela kanu criminal records joya. A 75 manso mathi ela ka 21 manso ne chunte che. 21 people. જે સાઉથથી સ્ટેબલ હતા એ લખાનું ન કાંઈ ક્રિમિનલ રેકોર્ડ એ લખાનું કેરેક્ટર સીધું સાધું માઇલ્ડ કેરેક્ટર બધું એ લખા ક્રાઇટેરિયા જોઈ અને જે સાઉથથી સોબર માણસો હતા જે સાઉથથી સ્ટેબલ માણસો હતા એ લખાને લીધા 21 તો 21માંથી હવે લખાને કહેવામાં આવ્યું કે સમ ઓફ યુ વિલ બી પ્રિઝનર્સ સમ ઓફ યુ વિલ બી ગાર્ડ્સ કારણ કે આ ડ્રામો જેવું છે તો 11 જણ ગાર્ડ્સ બન્યા અને 10 જણ પ્રિઝનર્સ બન્યા ને સ્ટેમફોર્ડ યુનિવર્સિટીના બેઝમેન્ટમાં એ લખા એક જેલ બનાવે છે મૂવી સેટ જો બાકી એવું ફાઇન રીતે સેટઅપ કર્યા હતા કે જે લોકો આ પ્રિઝનર્સ હતા એ લખાને ઘરથી લેવામાં આવ્યું લેખાને જ્યારે કહેવામાં આવ્યું કે તમારો દિવસ આવશે વેર બાય યુ હેવ ટુ પાર્ટિસિપેટ ઇન ધીસ એક્સપેરિમેન્ટ બાકી આ પ્રોફેસર ઝંબાડો એટલું ફાઇન તૈયારી કર્યો હતો કે આ પ્રિઝનર્સને પોતાના ઘરથી લેવામાં આવ્યું એઝ ઇફ તેઓ રિયલ પ્રિઝનર્સ એ લખાને લેવામાં આવે છે આ મેકશિફ્ટ પ્રિઝનમાં એ લખાના કપડાં ઉતારવામાં આવે છે જે લખાના પોઝેશન્સ હતા એ સાઈડમાં રાખવામાં આવે છે સાચા પ્રિઝનર્સ જેમ એ લખાને શાવર કરવામાં આવે છે અને પછી યુનિફોર્મ દેવામાં આવે છે પ્રિઝનરના યુનિફોર્મ અને બધાને નંબર્સ દેવામાં આવે છે કે આ છે તારું નામ આ નથી પણ તારો હવે નંબર છે તેમજ આ જે ગાર્ડ્સ હતા એ લોકો પણ નોર્મલ કપડાં ઉતારીને એ લખાને ગાર્ડ્સના કપડાં આપ્યા પ્રોપર સનગ્લાસીસ જેથી આઈ કોન્ટેક્ટ ખબર ના પડે પ્રિઝનર સાથે વેપન્સ થોડુંક દેવામાં આવ્યું બેટન ગન્સ નહીં બાકી હેવી વેપનરી અને એ લખાને લઈ જવામાં આવ્યું આ પ્રિઝનમાં તમે ગાર્ડ્સ છો તમે પ્રિઝનર્સ છો તો પહેલાં 24 કલાક બરાબર હતું તે પછી આ પ્રિઝનનો માહોલ ને આ સીન જે હતું એ લોકો પર અસર થવા માંડ્યું તો આ પ્રિઝનર્સ આસ્તે આસ્તે સાચે સમજવા માંડ્યા કે સાચા મેં પ્રિઝનર્સ છે ભલે આ લાગે છે આ પ્રોફેસર અમે ઓલું બનાવતો હતો પણ સાચા મેં ફસાઈ ગયા છે જેનું સો દે સ્ટાર્ટેડ એક્ટિંગ લાઈક પ્રિઝનર્સ રિબેલ કરવા માંડ્યા કોશિશ કરતા હતા ભાગવાનું હવે જ્યારે એમ કહી રહ્યા ત્યારે ઓલા ગાર્ડ્સને પણ મગજ ફરી ગયું કે ના સાચે આ સાચા પ્રિઝનર્સ છે તો અમે લોકોનું ધ્યાન રાખવાનું છે તો એ લોકો પણ ચાલુ કર્યા વાયલન્સ એ લોકો પણ સામે મારવા માંડ્યા તે બીકેમ એગ્રેસિવ
રાતના બે બે વાગે પ્રિઝનર્સને ઉઠારે, ઉઠો પુશઅપ્સ કરો. એટલે કે વોશરૂમ સાફ કરાવતા હતા હાથેથી, બેર હેન્ડ્સથી. માણસ પુશઅપ કરતો હોય તો જઈને એના પીઠ ઉપર ઊભા રહીએ, મારે. દે ઓલસો બીકેમ વાયલન્ટ. તો આનાથી હવે જે પ્રિઝનર્સ હતા, સીધા સાદા, બધા સીધા સાદા માણસો હતા. એક બાજુ પ્રિઝનર મેન્ટાલિટી, ગઈકાલે બે ત્રણ દિવસ પહેલાં સીધા સાદા હતા, હવે પ્રિઝનમાં આવી ગયા તો સાયકોલોજીકલ બ્રેકડાઉન, ડિપ્રેશન જેવા આવવા માંડ્યું. એલા તમે રોવા માંડે, એલા ગાર્ડ્સને એક્સેસિવલી ગુસ્સો આવે. તો આ એક્સપેરિમેન્ટનું ટાઈમ ફ્રેમ હતું 2 વીક. પ્રોફેસર ઝંબાડોનો ઈરાદો હતો 2 વીક, પણ 6 દિવસમાં હાલત એટલું ખરાબ થઈ ગયું પ્રિઝનમાં કે એક્સપેરિમેન્ટ એટલે કે બંધ કરવું પડ્યું. ધ કોલ્ડ ઓફ ધ એક્સપેરિમેન્ટ. પોતે ઝંબાડો કહે છે કે મારો રોલ હતો પ્રિઝન સુપરિન્ટેન્ડન્ટ, કે મને થયું કે હું પણ જાઉં પ્રિઝનમાં એઝ અ વોર્ડન, ખાલી હું જોઉં કે શું થાય. કે થોડા દિવસમાં મારા વિચારો પણ ચેન્જ થવા માંડ્યા. તો આ એક્સપેરિમેન્ટ હવે સાયકોલોજીસ્ટ જોઈ છે 20-30 વર્ષ પછી. કે છે ને, આમાં ફોલબેક્સ હતા, ઘણા ડ્રોબેક્સ હતા, પણ પ્લસ પોઈન્ટ્સ પણ હતા, કન્ક્લુઝન્સ પણ હતા. ડ્રોબેક્સ શું એ કહે છે કે આ ખાલી ભાઈ માણસો ઉપર ટેસ્ટ થયું, બાયો ઉપર ટેસ્ટ નથી થયો, સો વી કેનોટ જનરલાઇઝ આ ઇફેક્ટ. બીજું એ કહે કે આ અમેરિકન પ્રિઝન હતું, માણસો બધા અમેરિકન હતા, તો અમેરિકન માહોલનું ઇફેક્ટ કદાચ પ્રિઝનર્સ ઉપર આવ્યું હોય કે ગાર્ડ્સ ઉપર આવ્યું હોય. જો આ એક્સપેરિમેન્ટ દુનિયામાં કંઈ બીજે કરે, ઇન્ડિયામાં કે એશિયામાં, તો કદાચ એનું અસર બીજું હોત, એનું રિઝલ્ટ બીજું હોત. બાકી 3 કન્ક્લુઝન્સ છે જેનો પર વધારે ધ્યાન દેવાનું છે. પહેલું કે અમે પોતાને બહુ કોઈક સ્ટેબલ સમજે છે, કે ના અમે સારા માણસો છે. અને બીજા છે જે પોતાને બહુ લો સમજે છે, ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય છે. પણ જ્યારે ઓપોર્ચ્યુનિટી દેવામાં આવે છે, કદાચ અંદરથી કાંઈ છુપાયેલું હોય છે, વી હેવ અ સિક્રેટ ટેલેન્ટ કાં તો સિક્રેટ વાઇસ. ખરાબ આદત કે સારી આદત, એ આદત જ્યારે ઓપોર્ચ્યુનિટી મળે છે ત્યારે નીકળે છે બહાર. સારું હોય તો એના જેવું કાંઈ નહીં, પણ કોઈ વખતે ખરાબ આદતો હોય છે, જ્યારે ઓપોર્ચ્યુનિટી આવે છે ત્યારે બહાર નીકળે છે. અમે આગળ જતા જોશું. એક બીજું એન્વાયરમેન્ટનું ઇફેક્ટ. માણસ જેટલો સારો હોય, પણ જે એન્વાયરમેન્ટમાં રહેતો હોય એનું બેશક એન્વાયરમેન્ટના છાંટા એના પર ઉડશે જ. એન્વાયરમેન્ટ વિલ ડેફિનેટલી ઇફેક્ટિવ. આ હ્યુમન નેચર છે. ત્રીજું, જે માણસો સાથે અમારું લેવા દેવાનું હોય દિવસમાં, ધ પીપલ ધેટ વી ઇન્ટરેક્ટ વિથ ડ્યુરિંગ ધ ડે, અમારા દોસ્તારો હોય, અમારા કામવાળા હોય, અમારી ફેમિલીઓ હોય, અમારી ઘરવાળીઓ હોય, એ લોકો સાથે જે રિલેશનશીપ છે એ લોકોનું પણ અસર અમારા ઉપર આવે છે. સો ધ પીપલ ધેટ વી ઇન્ટરેક્ટ વિથ ઓલ્સો હેઝ એન ઇફેક્ટ. તો આ પ્રિઝનમાં જે પ્રિઝનર્સ હતા, જ્યારે એકબીજા સાથે મળતા હતા, એકબીજા સાથે વાતો કરતા હતા, તો એ કહે છે દુનિયાની વાતો પણ ભૂલી ગયા, પ્રિઝનની વાત કરવા માંડ્યા. તો એ લોકો ઉપર અસર આવતું હતું, એન્વાયરમેન્ટ કાંઈક એવું હતું, એનું અસર એ લોકો ઉપર આવ્યું. તો આ 3 ચીજ મગજમાં રાખવાની જરૂર છે. એક, અમારા બધામાં કાંઈ હિડન કાં તો સારી આદત છે કાં તો ખરાબ આદત છે. પોતાને કોઈ દિવસ અમે બહુ સારા ના સમજે. અને જે લોકોની ઇન્ફિરિયોરિટી કોમ્પ્લેક્સ હોય એ લોકોને જાણવું છે કે ના, એ લોકો એકલા ખરાબ નથી, કાંઈ ને કાંઈ સારું એ લોકોમાં હશે. એક બીજું, માહોલનું બહુ ધ્યાન રાખવું. માહોલ ગામનું હોય, ઘરનું હોય, સ્કૂલનું માહોલ હોય, એનું અસર બેશક માણસ ઉપર આવે છે. ત્રીજું, અમે જે માણસો સાથે ઇન્ટરેક્ટ કરીએ છીએ, એ અમારા ફ્રેન્ડ્સને ચૂઝ કરવાનું, અમારા જે કામવાળા છે, વી હેવ ટુ મેક શ્યોર કે દે આર ગુડ પીપલ, જેથી સારું અસર આવે. ઇસ્લામમાં અમે કહેવામાં આવે છે, એક છે ખલ્ક. ખલ્ક ઇઝ યોર આઉટસાઇડ એપિયરન્સ, રૂપ, તમારું બોડી, તમારું બિલ્ડ. ને એક છે ખુલુક. ખુલુક ઇઝ યોર ઇનર ડિસ્પોઝિશન, તમારું અંદરનું જે રિયાલિટી છે. તો ઇસ્લામ ખુલુક ઉપર બહુ ભાર આપે છે, ધ ઇનર બિંગ. કારણ કે ખુદા તમારું ઇનર બિંગ જોઈ છે, બહારનું તમારું નથી જોતા. તમે ધોરા છો, કારા છો, રૂપારા નથી, એ ખુદા નથી જોતા.
God looks at your inner being. To ulama ke che ke tamara andar na being upar tame bahu j dhyan apo. To ek formula aape che ke akhlaq je che akhlaq khuluq ma thi aave che akhlaq. Ki ke che akhlaq je che khali theory nathi. Pan tame jo kai sambro tame kai sikho teno par amal karo. Ek be divas vaste ni ek athvariyo vaste ni બીજી વાર તમે કે 40 દિવસ વાસ્તે ના એ કે છે એક વર્ષ વાસ્તે તમે એના પર અમલ કરો દેન ઇટ બીકમ્સ સેકન્ડ નેચર પછી તમે જે માહોલમાં રાખવામાં આવશે એ અખલાક તમારી સાથે રહેશે એક વર્ષ સુધી એ કે છે એક લૈલતુલ કદ્ર થી બીજા લૈલતુલ કદ્ર લૈલતુલ કદ્રમાં તમે બેસીને ઇસ્તિગફાર કરો પછી ખુદાને કહો કે ના આઈ એમ રેડી ટુ ચેન્જ દુઆ મકારીમુલ અખલાક છે મેં પરે છું પછી એમાંથી તમે આદતો લઈ એક બે આદતો લઈ ને વર્ષ સુધી કરો ઝિક્ર હોય નાફેલા હોય નમાઝ શબ હોય જે કાંઈ હોય ચેરિટી હોય અને કે એક વર્ષ સુધી કરો દેન ઇટ બીકમ્સ પાર્ટ ઓફ યુ તો કામ કરવાની જરૂર છે આખા પનાહિયા ખુદા એનો દરજો ઊંચું કરે વધારે ઇન્શાલ્લાહ એના ઇલ્મમાં વધારો કરે એનું એક નાનું ક્લિપ છે તમે જોશો ને નાના નાના ક્લિપ હોય છે 3 મિનિટ 4 મિનિટ આ કદાચ તમે જોયા હશો તો ક્લિપનું નામ છે ઇટ્સ ટાઈમ ટુ શો પીપલ્સ ઇનર બીંગ તેમાં પનાહિયાન કહે છે કે ખુદાએ જ્યારે ઇમ્તિહાન આપે છે ઇન્સાનને ઇમ્તિહાનના ઘણા મકસદ હોય છે અને હરેક માણસ ઉપર ઇમ્તિહાન લેવામાં આવશે જ આ ખુદાનો વાયદો છે તો કુરાનમાં મેં કહેવામાં આવે છે સૂરાન કબૂત લેતુલ કદરમાં જે મેં પરે છે ઔઝ બિલ્લાહ મિન શૈતાન રજીમ અહસિબ અન્નાસ અન યુતરકુ અન યકુલુ આમન્ના વહુમ લા યુફતનુન ખુદા કહે છે ડુ ધ પીપલ સપોઝ ધેટ ધેર વિલ બી લેટ ઓફ બીકોઝ ધે સે વી હેવ ફેઇથ એન્ડ ધે વિલ નોટ બી ટેસ્ટેડ ઇમ્તિહાન હલ માનસ ઉપર લેવામાં આવશે બીજી આયત વલ નબ્લુવન્નકુમ બી શૈઇન મિન અલ ખૌફી વલ જુઈ વ નક્સ મિન અલ અમવાલ વલ અન્ફુસ વ થમરાત બશરિ સાબિરીન ખુદા કહે છે કે હું કેવી ચીજમાં તમારો ઇમ્તિહાન લઈશ વી વિલ શ્યોરલી ટેસ્ટ યુ વિથ અ મેઝર ઓફ ફિયર ડરના કિસ્સામાં આ કોરોના જે છે ડર હંગર લોસ ઓફ વેલ્થ લાઈવ્સ એન્ડ ફ્રૂટ્સ એન્ડ ગીવ ગુડ ન્યૂઝ ટુ ધ પેશન્ટ તો ખુદાને કહે છે તમારો સબરમાં વધારો થાય આ એક મકસદ નાગક પનાહિયાન કહે છે કે ઇમ્તિહાનનો મેઇન મકસદ છે કે માણસનું જે ઇનર બિંગ છે એ બારે આવે તો કોઈ વખતે એ પૈગંબરનું હદીસ છે અમારા પૈગંબર હઝરત મુહમ્મદ મુસ્તફા સલ્લલ્લાહુ અલયહી વ આલિહી વસલ્લમ એનું હદીસ બયાન કરે છે પૈગંબર કહે છે અને હું પેરાફ્રેઝ કરું છું એ કહે છે પૈગંબર કે ખુદા તમારું જે ઇનર બિંગ છે એ બારે લેવશે એટલું બારે લેવશે કે તમે તમારા કપડાં જેમ પહેરશો બધા જોઈ શકશે પછી સારું હશે કે ખરાબ હશે કુરાનની આયત પણ છે યૌમ તુબલા સરાઈર બધા સીરી જે છે એ બારે આવશે કોઈ વખતે ખુદા દુનિયામાં જ આ સીર બારે લઈ આવે છે સારું કે ખરાબ કોઈ માણસમાં કાંઈ સારી જ આદત હોય પણ ખુદાને એટલું પસંદ હોય છે કે ખુદા કહે છે કે ના મને ખબર છે આ સારી આદત તારી બારે આવે એક ઇમ્તિહાન આપે છે ને એ ઇમ્તિહાનથી એના સારી આદતો બારે આવે છે અમે અહલુલ બૈતનું જોઈ વયુતઈમુન તઆમ અલા હુબ્બિહી મિસ્કિના વ યતીમા વ અસીર શાંતિથી કરતા હતા સંતાઈને કરતા હતા પણ ખુદા એ રાજને બહાર લઈ આવે છે પણ ખુદાનું ગઝબ પણ છે માણસ કોઈ વખતે એટલું ખરાબ હોય છે કે ખુદા કહે છે હું તને ઇમ્તિહાન આપીશ જેથી તારી ખરાબી બહાર આવે ને માણસોને ખબર પડે કે તારી ખરાબી શું છે તો આયતુલ્લાહ બહેજત પનાહીની નકલ કહે છે આયતુલ્લાહ બહેજત કહે છે કે અમારા બધામાં એક પોટેન્શિયલ શિમ્ર છે શિમ્ર જે હતો કરબલામાં આગા બહેજત કહે છે વી ઓલ હેવ અ પોટેન્શિયલ શિમ્ર વિધિન અસ કે ખુદાના ગઝબ સાથે તમે રમો નહીં કોઈ વખતે એ ગઝબના કારણે એ શિમ્ર બહાર આવે છે તો માણસે જ્યારે એવો ઓપોર્ચ્યુનિટી મળે છે કોઈ વખતે પાવર હોય કોઈ વખતે પૈસો વધારે આવી જાય મેરેજ શાદીમાં માણસ સીધો સાદો હશે સર માંગણી પહેલાં માંગો મોકલાવશે તે પહેલાં બહુ જ સારો લાગશે માંગો મોકલાવશે ત્યારે પણ સારો હશે શાદીની રાતે પણ સારો હશે 6 મહિના સુધી સારો હશે પછી રાજ નીકળવા માંડશે
Because now he has an opportunity, he has the power. And he grew up. And he carried a barrier also. Go to the Tarsu di Chopailo, which is a bachavese, bachama odare subrukabe, bachasat. Bachaoni Samari Teshimrinikresa. Manasku gusso tare, such gusso de case. Barre bowa chant. Pangare gusso had tivadare. I exerted a barre, I was like him tehanche. Shadi in tehanche, bacha in tehanche. Kamni jagama amara employees de che, elaka in tehanche. Nikuda in tehan apete jeti saronikre. અને ખરાબ નીકળે ખુદાના ગઝબ સાથે મસ્તી ના કરો તો આગળ પનાહિયાન કહે છે કે તમે ઇસ્તિગફાર બહુ કરો તોબા બહુ કરો સલાતુલ લૈલ મકસદ ઈ જ છે કે માણસ ઉઠે સવારને શાંત મગજથી વિચારે કે ખુદા બીજી ખરાબીઓ છે જે મને ખબર છે પણ બીજી ખરાબીઓ છે જે છુપાયેલા છે મને પોતાને ખબર નથી એ ખુદા એવું ના થાય કે એવું ઇમ્તિહાન આવે જેનાથી આ રાજ બહાર આવે સારું આવે કે ના આવે વાંધો નહીં પણ આ ખરાબી બારે ના આવું જોઈએ તો કે પનાહિયાન કહે છે ઇસ્તિગફાર બહુ કરો હદથી વધારે ઇસ્તિગફાર કરો ખુદાને કહો કે આ રાજને જો હોય તો તમે માફ કરો એને ભૂલાવી લો એને મીઠાવી લો મારા દિલમાંથી એવું ના થાય કે એ બારે આવે અને ઇમામોનું મકસદ આ જ હતું ખુદા રસૂલજીને જ્યારે મોકલાવે છે ઇમામોને મોકલાવે છે આ તો જવા દે આમૂલી અમે ડિસ્કસ કર્યા હતા જ્યારે ટનસનાઇટ ઉપર વાત કર્યા હતા એ કહે છે એલાકાનું કામ હતું દે વર લાઈક માઇનર્સ માઇનરનું કામ શું હોય કે જમીનમાં જાય ને પથ્થરો જે છે જે છુપાયેલો હોય એને બહાર લઈ આવે તો ઇમામો અને રસૂલનું એ જ કામ હતું એલાક આવીને અમે શીખાયવા કે તમારા બધામાં યા સારું છે યા ખરાબ છે તમે પહેચાણો ધીઝ આર ધી ક્રાઇટેરિયા તમે જોવો પોતાને ઇમામ હુસૈન અલી સલામ જ્યારે નીકળે છે મક્કાથી એનું કાફેલો સાથે કુફા તરફ જાય છે ત્યારે એક જગ્યામાં પહોંચે છે જેનું નામ હોય છે શરફ તો શરફમાં પહોંચવાની સાથે એલાકાનું કેમ્પ કરે છે એલાકા સવારના સૂરજ ઉગવા પહેલાં ઇમામે ના સાહબોને કહે છે કે તમે જલ્દી જાઓ ફુરાતમાં પાણી લઈ આવો તમે પાણી ભરીને લઈ આવો પણ આજે તમે હદથી વધારે થોડુંક પાણી ભરજો પાણી જે તમે નોર્મલી લઈ આવો છો આજે થોડુંક પાણી વધારે પાણી લઈ આવજો અસાબો ક્વેશ્ચન નથી કરતા જેટલું પાણી હોય છે બીજા એક્સ્ટ્રા મશ્ક લઈને પાણી વધારે લાવે છે જ્યારે દોહરનું વખત થાય છે તડકો બહુ જ ખારું હોય છે ત્યારે હોરનું આર્મી આવે છે હોરનું આર્મી અને ઇમામ હુસૈનનું જે આર્મી હતું શરફમાં મુલાકાત થાય છે હોરનું આર્મી જ્યારે આવે છે ત્યારે બહુ જ તરસ્યા હોય છે તડકો ખારું ત્યારે ઇમામ હુકમ આપે છે કારણ કે ઇમામ જોઈ લીધા હતા કે આજે કોઈ મહેમાન આવવાનો છે તો ઇમામ એના સાબોને કહે છે કે તમે એલાકાને પાણી આપો બહુ તરસ્યા છે ખાલી પાણી નહીં પણ તમે સ્પ્રે કરો તો આ ગરમી ઓછી થાય ખાલી એ નહીં પણ એલાકાના જે હોર્સિસ છે એલાકાને પણ તમે પાણી આપો અલી બિન તાન અલ મુહારિબી આ હોરની આર્મીમાં એક માણસ હતો એ કહે છે કે હું સૌથી છેલ્લો રહ્યો હતો આ આર્મીમાં કેમ કારણ કે મને તરસ બહુ જ વધારે હતો તો આર્મી આગળ હું પાછળ હું છેલ્લો પહોંચ્યો જ્યારે પહોંચ્યો ત્યારે જોઉં છું બધા મશગુલ છે પાણી પીવામાં બધાને પાણી દેવામાં આવે છે મને થયું કે માણસો મને ભૂલી ગયા પછી જોયો મારી સામે ખૂબસૂરત માણસ આવે છે મશ્ક સાથે એ આવીને મને કહે છે કે મહારબી તારા ઊંઠને કે નીચે ઉતરે ઊંઠ નીચે ઉતરે છે પછી કહે છે ઇમામ પોતે હતા ઇમામ બધાને જોઈ ને એક માણસને પહેચાને છે કે આ માણસ બિચારો બેચેન છે તરસ્યો છે એને વ્યાધિ છે ઇમામ જાય છે એની પાસે એને પાણી આપે છે તારા ઊંઠને નીચે કર એને પાણી આપે છે એને કહે છે આ મશ્ક તું સરખીદમ દબાવ જેથી પાણી બધું નીકળે જેથી તું આસાનથી તું પી શક માણસને લાગે કે આ પાણી છે પણ ઇમામ એને વિલાયત પીરાવતો હતો કે તું પહેચાન કે હું કોણ છું તને લાગશે કે તું પાણી પીએ છે પણ આ છે વિલાયત તે પછી નમાઝનો ટાઈમ થાય છે અને આખા નમાઝ પડે છે કોઈ રીતે તમે જોવા જાઓ કદાચ હોરનું ટર્નિંગ પોઈન્ટ આ હતું આ પાણી પીવાનું ઇમામની પાછળ નમાઝ પડવાનું ઇમામ એને મોકો આપે છે કે એ હોર તું ભલે જુદા આર્મીમાં છો પણ તારામાં કાંઈ સારું છે ઇમામનું કામ એવું હોય છે કે એ આ સારું માણસમાં લઈ આવે હોરનું કદાચ ટર્નિંગ પોઈન્ટ આ હતું કરબલા પહોંચીને પછી જઈ પલટો લઈએ છે કદાચ એનું ટર્નિંગ પોઈન્ટ આ હતું ઇમામને જોઈને શું દે ઇમામ
ને બીજી બાજુથી શિમર હતો. શિમરનું તમે બાયોગ્રાફી જો, એ કહે છે ઘણા હજ કર્યો હતો, બીજા કહે છે કે એ પગે હજ કર્યો હતો. જંગે સિફિનમાં ઇમામ અલી સાથે રહે છે, હું આવ્યાની સામે. સો હી વોઝ ઓન ધ સાઈડ ઓફ ઇમામ અલી. નમાઝી માણસ, હજ પર આવ્યો, પોતા ઉપર બહુ જ ભરોસો. પણ જ્યારે એને મોકો મળે છે, એનામાં ખરાબ ઈબારે આવે છે. ને ખુદા એક ઇમ્તિહાન આપે છે, અને જે ઇમ્તિહાનના કારણે એનું ખરાબ ઈબારે આવે છે. પણ ઇમામ એની સાથે હિંમત હારતા નથી. ઇમામ કહે છે કે અમારું કામ છે કે માણસમાં કંઈ સારું હોય તો એ બહારે નીકળે. ઇમામ કહે છે તું ખાલી મારી સામે જુઓ, જસ્ટ લુક એટ માય ફેસ, કે તું મારા સુરતને જોઈશ તું સુધરીશ. એ જ્યારે ઇમામના છાતી પર બેસે છે, ઇમામે કહે છે તું જો મારી સામે, આ તારું તકદીર બદલી જશે. શિમર શું કરે છે? ઇમામનું મોઢું ફરાવી ઇમામનું સર કલમ કરે છે. તો આ બે ઇન્સ્ટન્સીસ, એક બાજુ હોર, એક બાજુ શિમર. ઇમામ ઈજ એકનું સારું નીકળ્યું, એકનું ખરાબ નીકળ્યું. અમે જ્યારે દુઆ અહદ પરે છે શુક્રવારના દિવસ, અલ્લાહુમ્મા અરિની તલ આથર રશીદ, એ ખુદા તમે આ સૂરજ ઇમામને તમે અમારી સામે લ્યાઓ. અમે દુઆ કરે ખુદા પાસે કે ઇમામ જ્યારે આવે ત્યારે અમારી જે સારી આદતો હોય એ જ બહાર નીકળે, જે ખરાબીઓ હોય ખુદા અમે હમણાંથી જ માફ કરે. એવું ના થાય કે ઇમામના કારણે અમારામાં ખરાબી બહાર નીકળે. ખુદાને તૌફીક આપે કે આ હદીથો પર, આ કુરાનની આયતો પર ઇમામના જે કૌલો છે એનો પ્રમાણે અમલ કરી શકે, અમે ઇસ્તિગફાર કરી શકીએ અને અમારી જિંદગી સુધારે ઇન્શાઅલ્લાહ. સુબહાન રબ્બિકા રબ્બિલ ઇઝ્ઝતિ અમ્મા યસિફૂન, વસલામુ અલાલ મુરસલીન, વલહમદુલિલ્લાહિ રબ્બિલ આલમીન. السلام عليك يا رسول الله, السلام عليك يا أمير المؤمنين, السلام عليك يا فاطمة الزهراء, السلام عليك يا خديجة الكبرى, السلام عليك يا حسن المجتبى, السلام عليك يا أبا عبد الله الحسين, وعلى عتسأة المأسومين من ذريتك علي بن الحسين ومحمد بن علي وجعفر بن محمد وموسى بن جعفر وعلي بن موسى ومحمد بن علي وعلي بن محمد والحسن بن علي والحجة بن الحسن. أجل الله تعالى فرجك وسهل الله مخرجك وظهورك, والسلام عليكم ورحمة الله وبركاته.